गई काले तमे अमारी चैनल पर सोमवारे बपोરના ટિફિનમાં આપી શકાય ને તેવી વાનગીઓનો વિડીયો જોયો। અમારી ચેનલ પર આખા અઠવાડિયા માટેના ટિફિનની રેસિપીની સિરીઝ ચાલુ છે, તો આ આખો અઠવાડિયાની બધી ટિફિનની રેસિપી જરૂરથી જોશો। આજે આપણે મંગળવાર એટલે કે બીજા દિવસ માટે ટિફિનમાં આપી શકાય ને તેવી હેલ્ધી અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીએ। પણ એ પહેલાં તમે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી અમારી ચેનલ પર રોજ મુકાતી ઉપયોગી રેસિપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય। આજે મંગળવારના ટિફિન માટે મેં અહીં અડધો કપ દેશી ચણા પલાળી અને રાખ્યા છે। તમે કહેશો કે સોમવારની રેસિપીમાં વાલનું શાક અને આજે ચણાનું શાક, તો પછી વેજીટેબલ ક્યારે ખાવા? તો ફ્રેન્ડ્સ, આજે આ ટિફિન રેસિપી અંત સુધી જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આપણે અલગ અલગ વેજીટેબલનો ઉપયોગ કઈ કઈ વાનગીમાં કેવી રીતે કરીએ છીએ। સવારે ચણા સરસ પલળી ગયા છે તો ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 1 ગ્લાસ પાણી ગરમ કરવા રાખશું। ગરમ થતા પાણીમાં પલાળેલા ચણા ઉમેરી દઈશું। તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું। હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 6 થી 7 સીટી થવા દઈશું, જેથી ચણા છે ને તે સરસ બફાઈ જાય। ચણા બફાઈ છે ને એ દરમિયાન આજે આપણે ચણા સાથે ખાઈ શકાય ને તેવા અલગ પ્રકારના થેપલા બનાવી લઈએ। જેના માટે 1.5 કપ ઘઉંનો લોટ છે તે પોળા બાઉલમાં લઈ લઈશું। તેની સાથે મેં અહીં 1 બાઉલ દૂધી પણ ખમણી અને રાખી હતી, તો લોટમાં આ ખમણેલી દૂધી ઉમેરી દેવાની છે। સાથે 1/3 કપ જેટલી કસૂરી મેથી એટલે કે મેથીની ભાજીની સુકવણી ઉમેરશું। જો તમારી પાસે લીલી મેથીની ભાજી હોય ને તો તે ઉમેરવાની। હવે મસાલો પણ કરી લઈએ, જેના માટે 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું। સાથે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું। અહીં 1 ટીસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું। જો થેપલામાં લસણ ના ખાતા હોય ને તો અહીં લસણ નહીં ઉમેરવાનું, ફક્ત આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની। તેની સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ પણ ઉમેરી દેવાનું છે। હવે બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું, જેથી દૂધી, મેથી અને મસાલા લોટમાં મિક્સ થઈ જાય। જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે। ટિફિનમાં કઠોળ બનાવતા હોય ને ત્યારે હંમેશા રોટલીને બદલે ક્યારેક પરોઠા કે થેપલા કે પછી આ રીતે વેજીટેબલ ઉમેરી સ્વાદિષ્ટ થેપલા બનાવીએ ને તો ટિફિનમાં 4-5 કલાક રહ્યા પછી એટલા જ ભાવશે અને કઠોળ સાથે વેજીટેબલ પણ ખવાશે। વળી જો આપણે વેજીટેબલમાં અહીં દૂધી અને મેથી લીધા હતા, પણ તેના બદલે પાલક, ગાજર, કેપ્સિકમ જેવા વેજીટેબલ ઉમેરીને પણ થેપલા બનાવી શકાય છે। અહીં લોટ બંધાઈ ગયો છે તો થોડું એવું તેલ ઉમેરી દઈશું અને લોટને મસળી લેવાનો છે। પણ હા, હજી પણ આ ચણાના શાક અને વેજીટેબલ થેપલા સાથે એક વેજીટેબલવાળી હેલ્ધી સ્વાદિષ્ટ ડીશ બનાવવાના છીએ। થેપલાના લોટને હવે ઢાંકણ ઢાંકી માત્ર 10 મિનિટ માટે કૂણવા રાખી દઈશું। અહીં ચણાનું શાક અને દૂધી મેથીના થેપલા સાથે ખવાય ને તેવું કંઈક ઠંડુ ટેસ્ટી બનાવીએ। તેના માટે અહીં 1 ખીરા કાકડી લીધી છે, તો કાકડીની 2 સાઈડ કાઢી અને પહેલાં તેની છાલ ઉખાડી લેવાની છે। કાકડીની છાલ નીકળી જાય ને એટલે હવે અહીં મીડિયમ સાઇઝની ખમણી લઈશું અને કાકડીને ખમણી અને ખમણ કરી લેવાનું છે। અહીં 1 કાકડીનું ખમણ થઈ ગયું છે તો તેને હવે સાઈડમાં રાખી દઈશું અને ખાંડણીમાં અડધી ટીસ્પૂન જેટલા રાઈના કુરિયા ઉમેરી દઈશું। રાઈના કુરિયાને આપણે એકદમ પાવડર નહીં કરીએ, પણ અધકચરા જ વાટી લેવાના છે। જુઓ, જરા એવું વાટતા અહીં રાઈના કુરિયા આપણે જોઈએ ને તેવા વટાઈ ગયા છે। તો હવે એક મોટો બાઉલ લઈશું, તેમાં 1 કપ ઠંડુ મોળું ઘાટું ક્રીમી દહીં ઉમેરી દેવાનું છે। દહીં ઉમેરાઈ જઈને એ પછી કાકડીનું ખમણ પણ તેમાં ઉમેરી દઈશું। સાથે વાટેલા રાઈના કુરિયા ઉમેરી દઈશું। તેની સાથે 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું। સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે અને છેલ્લે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દેવાની છે। સાથે સમારેલી કોથમીર ઉમેરી દઈશું। બધું ઉમેરાઈ જાય ને એટલે હવે બધું સરસ મિક્સ કરી લેવાનું છે। જોઈને ખ્યાલ આવી ગયો ને? તો હા, આજે આપણે વેજીટેબલ થેપલા અને ચણાના શાક સાથે કાકડીનું રાયતું બનાવ્યું છે, જેથી ટિફિનમાં અલગ અલગ વાનગીથી સ્વાદ અને હેલ્થ બંને જળવાઈ રહે। બધું મિક્સ થઈ જાય ને એટલે હવે બનાવેલા કાકડીના રાયતાને ફ્રીઝમાં રાખી દઈશું અને ટિફિન પીરસવા સમયે બહાર કાઢશું। આટલું કર્યું ને એ દરમિયાન કુકરમાં સીટી થઈ ગઈ અને કુકર ઠંડુ પણ થઈ ગયું। કુકરનું ઢાંકણ ખોલશું। અહીં ચણા સરસ બફાઈ ગયા છે, જે ચમચી વડે ચણાને પ્રેસ કરતાં જ ખ્યાલ આવી જાય છે। હવે ટિફિનમાં સારું રહે ને તેવું ચણાનું શાક વઘારવા માટે ગેસની લો ફ્લેમ પર 1 કઢાઈમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું।
સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. તેની સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. વઘારમાં રાઈ જીરું ફૂટી ઉપર આવવા લાગે ને એટલે તેમાં હિંગ પણ ઉમેરી દેવાની છે. હવે વઘારને એક વખત મિક્સ કરી દઈશું અને ત્યાર પછી તુરંત જ 2 ટમેટાની પ્યુરી ઉમેરી દેવાની છે. હવે પ્યુરીને પણ સહેજ એવી વઘારમાં મિક્સ કરી અને સતળાવા દઈશું. સાથે સાથે તેમાં મસાલો પણ કરી લેવાનો છે, જેના માટે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દેવાનું છે. અને હવે ગ્રેવી પૂરતું જ મીઠું ઉમેરી દઈશું, કારણ કે ચણા બફાવા સમયે આપણે ઓલરેડી મીઠું ઉમેરેલું જ છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર મસાલાને વઘારેલી ટમેટાની ગ્રેવીમાં સાતળી લઈશું. માત્ર અડધી મિનિટ મસાલા સતળાઈ ગયા પછી ગ્રેવી સતળાઈ અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો એ સમયે બાફેલા ચણામાંથી પાણી કાઢ્યા પછી તેને આ સતળાતી ગ્રેવીમાં ઉમેરી દઈશું. સાથે હવે સ્વાદમાં ગળપણ જેટલું ભાવતું હોય ને તે પ્રમાણે ગોળ પણ ઉમેરી દેવાનો છે. હવે બધું મિક્સ કરી અને સાતળશું, જેથી ગોળ પણ એકદમ સરસ ઓગળી જાય અને ચણા સાથે ટમેટાની ગ્રેવી મસાલા બધું મિક્સ થઈ અને ચડી જાય. જે લોકો લસણ ડુંગળી ના ખાતા હોય ને તેના માટે આવું લસણ વગરનું મસાલાયુક્ત ગ્રેવી વગરનું કોરું શાક ટિફિનમાં બેસ્ટ ઓપ્શન છે. અને ચણાનું શાક તો એવું છે ને કે ઠંડુ થઈ જાય ને તો પણ ભાવે અને એકલું ખાવામાં મળે ને તો પણ ભાવે. હવે તૈયાર થયેલા ચણાના શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. બસ ચણાનું મસાલાવાળું કોરું ટિફિનમાં ભરી શકાય ને તેવું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું. હવે દૂધી મેથીના થેપલાનો લોટ છે તેનું ઢાંકણ ખોલી સહેજ એવો મસળી લઈએ અને હવે તેના નાની સાઈઝના લુવા પણ બનાવી લઈએ, જેથી ટિફિનમાં ઠંડા થેપલા ખાવા હોય ને તો પણ ભાવે. લુવા બની ગયા છે તો એક લુવાને લઈ કોરા લોટનો ઉપયોગ કરતા જઈ અને પતલું થેપલું વણી તૈયાર કરવાનું છે. અહીં હવે થેપલું વણાઈ ગયું છે તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તવા પર થેપલું શેકાવા માટે રાખી દઈશું. પહેલું થેપલું શેકાય છે ને એ દરમિયાન આપણે બીજું થેપલું પણ વણી લેવાનું છે. હવે શેકાતા થેપલાની સાઈડ ચેન્જ કરી જોઈતું પૂરતું તેલ ઉમેરશું. થેપલામાં ચારેય બાજુ તેલ ઉમેરાઈ જાય ને એટલે પ્રેસ કરી અને થેપલાને શેકવાનું છે. થેપલાની સાઈડ ચેન્જ કરતા જવાની છે અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈને તેવું થેપલું શેકી લઈશું. હવે બંને સાઈડ થેપલું સરસ શેકાઈ ગયું છે તો થેપલાને તવા પરથી ઉતારી ડીશમાં કાઢી લેવાનું છે અને વણાયેલું થેપલું તવા પર શેકાવા માટે રાખી દઈશું. આ જ રીતે ટિફિનમાં જોઈએ ને તેટલા થેપલા બનાવી અને તૈયાર કરી લેવાના છે. અહીં હવે થેપલા પણ બની ગયા છે તો આપણે મંગળવારે ખાઈ શકાય ને તેવી ટિફિનની વાનગીઓ પીરસી લઈએ. તો પ્રથમ પીરસશું ટમેટાની ગ્રેવીમાં બનાવેલું દેશી ચણાનું કોરું અને સ્વાદિષ્ટ શાક. આ શાક 4 થી 5 કલાક પછી ઠંડુ થઈ જાય ને તો પણ ખાવાની મજા આવે છે. તેની સાથે પીરસી લઈશું ઠંડા અને ક્રીમી દહીંનું ફ્રીજમાં રાખેલું કાકડીનું રાયતું. આ રાયતું પણ મોળા અને ઠંડા દહીંનું બનાવશો ને તો 4-5 કલાક પછી એવું સ્વાદિષ્ટ ટિફિનના ખાનામાં રહે છે. હવે સહેજ એવું વરાળ નીકળી ગયા ઠંડા થયેલા થેપલા પણ આ રીતે ફોલ્ડ કરી અને પીરસી લેવાના છે, જેથી તે ઠંડા થઈ ગયા પછી પણ ફરસા રહે અને એકબીજા સાથે ચીપકે નહીં. પણ થેપલા, રાયતા અને શાક સાથે અથાણું ના પીરસીને તો ટિફિન અધૂરું લાગે. માટે મેં અહીં આજે ટિફિનમાં સાથે કેરીનો છુંદો પીરસ્યો છે. તો ફ્રેન્ડ્સ, વેજીટેબલ કઠોળ સાથે બનાવેલું આ મંગળવારની ટિફિનની બધી વાનગી તમારા ઘરના ટિફિન માટે જરૂરથી બનાવજો. રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. અને હા, આખા અઠવાડિયાના બાકીના દિવસો માટેની રેસિપીના વિડીયો આવી જ રહ્યા છે, તો તે વિડીયો જોવાનું બિલકુલ ના ચૂકતા. સાથે જ આ અમારી બધી રેસિપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરી લેજો, જેથી આ બધી રેસિપી તમે ફેસબુક પર પણ જોઈ શકો. આવતીકાલે ફરી મળશું નવી ટિફિનની રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.